નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 25 માર્ચ 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। રાજસ્થાનમાં સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાતમાં ગાજવી સાથે વરસાદની આગાહી। રાજ્યમાં ફરી વરસાદની આગાહી। આગામી 24 કલાક વરસાદી માહોલ। આવતીકાલથી વરસાદનું જોર ઘટશે। રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વધુ એક વખત વરસાદની આગાહી કરવામાં આવતા ખેડૂતો માટે ચિંતાના વાદળો ઘેરાયા છે। હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક દરમિયાન ગાજવી સાથે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં વરસાદની વકી વર્તાઈ રહી છે, જેના 2 દિવસ બાદ ગરમીમાં વધારો થાય તેવું પણ જણાવ્યું છે। વરસાદ અંગે હવામાન વિભાગ દ્વારા સાઉથ વેસ્ટ રાજસ્થાન તરફના સર્ક્યુલેશનના કારણે વરસાદી માહોલ છવાયો હોવાનું હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું હતું। રાજ્યમાં આગામી 24 કલાક ગાજવી સાથે સામાન્ય વરસાદ પડી શકે છે। હાલ અનેક શહેરોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। માવઠાના મારને કારણે શિયાળુ પાકને મોટા પાયે નુકસાન થયું છે, જેની ખેડૂતોને હજુ કળ વળી નથી, ત્યાં ફરી એક વખત સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં માવઠું ત્રાટકે તેવી સિસ્ટમ સક્રિય થઈ છે। સાઉથ વેસ્ટ રાજસ્થાન તરફના સર્ક્યુલેશનના કારણે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટી શકે છે અને 2 દિવસ બાદ તાપમાનનો પારો ઉંચકાય તેવું જણાઈ રહ્યું છે। સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે। જૂનાગઢ, પોરબંદર, જામનગર, કચ્છમાં વરસાદની આગાહી। ભાવનગર, બોટાદ, આણંદમાં આગાહી કરવામાં આવી છે। સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીમાં વરસાદની શક્યતા। અમદાવાદમાં પણ ગાજવી સાથે વરસાદની આગાહી। ગાંધીનગરમાં ગાજવી સાથે વરસાદની આગાહી કરાઈ છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।